आशीष भंडार आजा हुए धोरे सदाय मारी आशीष से जो मुंडनी अब बस वो रदा में गणतर राक्षस तो आशीष ની પાલન છે અન ગણતર ન હોય તો એલા તરીકે આંકડો થાય એ કે જોવા આવું છું એ ઘરના હરકતના પરિવારની ગામે આશીષ આલું છું કે સારણ હોવા ગયો છોટા મોટા કામ હાથ કરી તો વિચાર કરતા નહીં બંદે ભાઈ અન કદાચ તમારી ના પડે ના તો પગથા પણ આવે ઉપર વળતો થાય તો હરામી નજર કરતી કદા યફાકી જલ્દી જેવી કરના ભગની આખા પાત્ર માતા કદા બહરો બાલો લઈ તાશો લઈ મારો ખાપા લઈ પૂરા વાદે મીજે તારો આ નામ બના નહીં તો મારું ધૂણો નકામું છે રે ભાઈ હે ભાઈ હે રામ રામ ઓ વીરો કે લોસ વાળાની લાવે ઉએ જવા શિવ પાડી તો ઈ તો ઓ જણ કોણ છે હે રામ ઓ એમ કે ઓયો राम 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 आज तुमने आ वेम કર્યો છે બરોબર નમા રેડી કર્યો આ વેમ કર્યો છે આજના વાર તો વેમ હે ને આ વેમ નો પગ ઉતારીને કરશું તમને માહિતી મળશે તમારે કોઈ પંચાયત કરવાની જરૂર નહીં કોઈ ભેળા કરવાની જરૂર નહીં આ દેવનો પછીનો છે બરોબર આ પછી એક શબ્દ કીધો કે હરકન કરનાનો કાળુનો ગોકળાનો પાઈ પડી ફૂલ રોણો નહીં બની ભાઈઓ ધક્કો માર્યો લઈ આવી તમે ભેળો ભરી મૂકો બરોબર એવો ઇતિહાસ ઘડી હૃદયમાં અને જૂની ભૂમિ આવજો અને કદાચ હવા મુઠી કોણ લઈને કદાચ તમને આખો ભંડાર આશીષ ના આલો તો મારું નામ પણ માતા નહીં એમ શું કહું છું તમારી મારી શિવ ભગવાન બોધી રાખશે કોઈ વખીરામાં રાજી છું નહીં અને હું તમને ભર્યા ભંડાર કદાચ ભોગ ના લઈને આવું તો મારું નામ પણ દેવ નહીં એમ જે તારી ચોકો અને એનો 400 મહિનામાં ઇતિહાસ એનો ઓળખાવી કે આ મારું કોનું તમને આલું છું એવો નામ પાડીને કદાચ તમને આશીષ ના આલું તો મારું નામ દેવ નહીં જે તારી ચોકો પડીએ હે ટોણે હો ભાઈ આજ તો એટલો જ તમારે વેમ કરવા જાય છે એમ વેમ કોઈ નહીં મારે સત્તા પડી હોય એ રામ રામ ને રામ મને મળે મને વેલા મળે તો કદાચ તમારે ભંડાર ભરે આશીષ લઈને ઘેર ના લાવો તો મારું નામ માનતા ભેળા કરી પંચાયતી ને મારે કોઈ દાડો હરખાઈ નહીં મળે એમ શું કેવું મારે તો એક બોલનો તોલ જુએ છે એક આ રદો ભરેલો છે એનો બોલનો તોલ જુએ છે અને 400 મહિનાનો ઇતિહાસ લસીના ને એટલે દાડે કે આટલા લાભ મળે તો એમ કરજો કે દુનિયામાં દેવ આવ્યું તો આપણું દેવ હતું કોઈ જાણ પસંદ કોઈને નથી અથવા રદા દાદેલા હતા અને એને લીધે આપણને એટલો ઇતિહાસનો પૂન મળ્યો એવું છે કદાચ ઓળખણ ના આલું તો મારું નામ ચોમુંડા વોકલ ને ભર્યું હે રામ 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 ને રામ શિવ શિવ મરે એક મજૂરી કરીને એક વધાવો લઈને અને પછી હું માતા વાળી વહાવ કરું ભાઈ હે શિવ રામ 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 ને રામ ગો ભક્તો કે મારું તો વેણ તું મેં તો લખાવી આલ્યો આ તો કોઈ દાડો ખાઈતી હોય કે
વધારો ખોટું નહીં પડે. મારું ફેંકેલું નહીં પડે ભલે કાલ તો હું તો કહું હજારો જણાનો નામ હાલ છે આમ હા રેમ છે એ મારે એક વધારો છે અહીંયા ગણી બે એમ કહું છું મારે દોઢની કિંમત પૂરી કરવી છે પછી હું વાડી વાહો કરું એમ કહું છું એ રામ રામ ને રામ શિવ શિવ ને શિવ એ પ્રભુ પણ જોધા બુआ ગણેશભાઈ એ જબરા હોશિયારો મેં ઘણા ડાય પણ હોય જબરા હોય અહીંયા તો મને ભોળી માતાને મત બોલાવતી અને કદાચ તમારા રીતિ પરિયાણે કદાચ બોલાવતી અને તમારું કદાચ રતનજી ન લાવી નાનું તો મારું પણ થોડું બેસનું પણ ન પામું છે જતા રહી. જય ભગવાનની છે જય શિવ અવતાર હે રામ હું તમારી ચામુંડા છું તારું કાગડિયાની વાત કરું છું અને આ સદીને મોડવે મારા નવ નોતા છે આ તો 8 વર્ષનો એટલો હવારનો એટલો ને એક દિવસનો એટલો આવ્યો મારા દેવના ભગવાન એમ કહે છે પણ મારો ઇતિહાસ કોઈ હાથી ખોટો ન થાય નવ કેવું છે ખાતર છે હાથ બનાય એ વાત જો પંચાયતી લઈને દા આ પંચાયતીને લીધે પડ્યો એ રામ રામ ને રામ શિવ શિવ ને શિવ પંચાયત આમમાં આવે નહીં એ રામ રામ ને રામ આમ ઘણા ભાઈ એવું બીજા વાત લાગે કે એનું દીકરું પૂરું આપણે કેમ પંચાયત હું તો મારા દેવની આશીષ સંભાળજો બાબુ એટલું જ પૂછું દાદા હું કઈ કહેતી નહીં એ રામ શિવ ક્યાં મારે 11 છે એ હું તમારા પંચાયતમાં પડી પડી એટલે ફરી હરી મારા ઈસ્તરમાં થાય એટલે કે 11 ખૂબ ખમા રાખો મારે ચાર સ્વામિનાની તમને આશીષ દેવી છે કે જેવી આશીષ આલે ને કેવી દુનિયા ભાળે કે જેટલો લાભો પણ આવ્યો છે આ મારી ગણતર છે બીજું મારા પાસે કોઈ પણ નહીં એમ પૂછું બાબલ્યું આમ જય શિવ શંકરની છે જય ધરતી માતાની છે હે રામ રામ ને રામ બોલો જય શિવની જય હો